મિત્રો આગળ કેન્ડલની સામાન્ય સમજ અને રોજી કેન્ડલના પ્રકારો અને સૂચનો જોયા. આ વિડીયોમાં સ્ટાર કેન્ડલના પ્રકારો અને સૂચનો જાણીશું. જો આપણે કેન્ડલસ્ટિક ચાર્ટને પૂરી રીતે સમજવું હોય તો દરેક કેન્ડલ અને પેટર્નને સમજવી પડે. અધૂરી માહિતી સાથેનો નિર્ણય શેરબજારમાં ન ચાલે. માટે હું દરેક પ્રકારની પેટર્ન અને કેન્ડલને આ ચેનલમાં સમજાવવાનો પ્રયત્ન કરીશ. તો ચાલો શરૂ કરીએ સ્ટાર કેન્ડલના પ્રકારો અને સંકેતો. મિત્રો, સ્ટાર કેન્ડલના મુખ્ય 3 પ્રકારો છે: મોર્નિંગ સ્ટાર, ઇવનિંગ સ્ટાર અને શૂટિંગ સ્ટાર. આપણે અહીં ડે વાઇઝ ચાર્ટમાં સૌથી પહેલાં મોર્નિંગ સ્ટાર કેન્ડલને ઓળખીએ. માટે અહીં જે દિવસે મોર્નિંગ સ્ટાર કેન્ડલ બને તેના આગળના દિવસની કેન્ડલ અને તેના પછીના દિવસની કેન્ડલ કઈ જગ્યાએ કેવી રીતે બને છે તે જોઈને તેના સંકેત સમજીએ. મિત્રો, જ્યારે બજારમાં મંદી સ્થાપિત હોય ત્યારે પહેલા દિવસે ચાલુ મંદીના ટ્રેન્ડને સાથ આપતી મંદીની લાંબી કેન્ડલ બને છે. ત્યાર પછી બીજા દિવસે પણ ભાવ ગેપમાં નીચે તરફ ખુલે છે, પરંતુ અહીં પહેલા દિવસની કેન્ડલ કરતાં નાની કેન્ડલ બને છે અને ભાવમાં ખૂબ જ ઓછી વધઘટ થાય છે. અહીં વેચવાલી કરતાં ખરીદી વધુ જોવા મળે છે, માટે તેજીના સવારની શરૂઆત થાય છે. આથી જ તેને મોર્નિંગ સ્ટાર કેન્ડલ કહેવાય છે. એના પછી ત્રીજા દિવસે ભાવ ગેપની સાથે ઉપર તરફ ખુલે છે અને ઉપરની બાજુ જ બંધ રહે છે, જે પહેલા દિવસની કેન્ડલના મધ્ય ભાગ કરતાં થોડા ઉપર તરફ બંધ રહે છે. આ કેન્ડલ મોટે ભાગે બીજા દિવસની કેન્ડલ કરતાં મોટી અને પહેલા દિવસની કેન્ડલ કરતાં નાની હોય છે. મિત્રો, આ કેન્ડલનો કલર લીલો હોય છે. હવે મોર્નિંગ સ્ટાર કેન્ડલ બન્યા પછીના દિવસની કેન્ડલને ઓળખીને નિર્ણય કરવાનો હોય છે. જો પહેલા દિવસની મંદીની લાંબી કેન્ડલ કરતાં મોર્નિંગ સ્ટાર કેન્ડલ પછીની કેન્ડલ ઉપર તરફ બંધ આવે ત્યારે ખરીદી કરવાનો સંકેત મળે છે. અહીં ટ્રેન્ડ રિવર્સલની શક્યતા ખૂબ જ વધારે હોય છે, માટે આ સમયે ખરીદી કરનારા ટ્રેડરો કે રોકાણકારો મોટેભાગે ફાયદામાં રહે છે. બીજી કેન્ડલ છે ઇવનિંગ સ્ટાર. મિત્રો, આ કેન્ડલ મંદીનો સંકેત આપે છે. જ્યારે માર્કેટમાં તેજી હોય ત્યારે પ્રથમ દિવસે તેજીનો સાથ આપતી કેન્ડલ બને, બીજા દિવસે પણ ભાવ ગેપ સાથે ખુલી પ્રથમ દિવસ કરતાં ઉપર જ બંધ રહે તો ઇવનિંગ સ્ટાર કેન્ડલ બની કહેવાય. તેના નામ પ્રમાણે અહીં તેજીનો દિવસ આથમવાની શરૂઆત થઈ કહેવાય. ત્યાર પછી જો ત્રીજા દિવસે ભાવ નીચા ખુલી અને પ્રથમ દિવસની કેન્ડલના મધ્ય કે નીચે તરફ બંધ રહે તો વેચાણના આગોતરા સંકેત મળે છે. અન્ય ટ્રેન્ડ રિવર્સલનો સંકેત આપતા ટેકનિકલ ઇન્ડિકેટર સાથે જોઈ અને જો યોગ્ય સંકેત મળે તો આ સમયે શેર બજારમાંથી રોકાણ ખેંચી લેવું જીતાવહ છે. ત્યારબાદ સ્ટાર કેન્ડલનો છેલ્લો પ્રકાર છે શૂટિંગ સ્ટાર કેન્ડલ. આ કેન્ડલ ટ્રેન્ડ રિવર્સલનો સંકેત આપતી નાની કેન્ડલ છે. આ કેન્ડલનો અપર શેડો રિયલ બોડી કરતાં લાંબો જોવા મળે છે. આ કેન્ડલમાં કલરનું ખાસ મહત્વ નથી, પરંતુ જો લાલ કલરની કેન્ડલ બને તો ટ્રેન્ડ રિવર્સલનો થોડો વધુ સંકેત મળ્યો કહેવાય. આ કેન્ડલને જોતાં જ તમે અનુમાન લગાવી શકો કે ભાવ આગળના દિવસનો સાથ આપતા સુધર્યા પણ ખરા, પણ ઊંચા સ્તરને ટકાવવામાં નિષ્ફળ રહ્યા અને થોડા સુધારા કે ઘટાડા બાદ બંધ થયા. જો આમ થાય તો શૂટિંગ સ્ટાર કેન્ડલનું નિર્માણ થતું જોઈ શકાય. ત્યારબાદ બીજા દિવસે ભાવ નીચા ખુલે અને પ્રથમ દિવસની કેન્ડલના મધ્ય કરતાં વધુ નીચા બંધ રહે તો ટ્રેન્ડ રિવર્સલ થવાનો છે તેવું અનુમાન લગાવી શકાય. મિત્રો, સ્ટાર, ડોજી કે બીજી કોઈ પણ કેન્ડલ હોય, જે તે કેન્ડલના સંકેત જાણ્યા પછી તેની સાથે ચાર્ટની પેટર્ન, તે કઈ જગ્યાએ બને છે, તેજી તરફ કે મંદી તરફ, તેમજ બજારના વલણની સાથે જે તે કેન્ડલના સંકેત પ્રમાણે તેવો જ સંકેત આપતા ટેકનિકલ ઇન્ડિકેટર પણ ચકાસવા જોઈએ, જેથી જે તે સમયે તમારી નિર્ણય લેવાની ક્ષમતામાં સુધારો થશે. મિત્રો, આશા રાખું છું કે ટેકનિકલ એનાલિસિસના વિડીયો તમને પસંદ આવી રહ્યા છે. જો ખરેખર આમ હોય તો લાઇક, કમેન્ટ અને ચેનલને સબસ્ક્રાઇબ કરી મને થોડું પ્રોત્સાહન આપો, જેથી વધુ સારા વિડીયો તમારા માટે લાવતો રહું. ચાલો મળીએ ત્યારે. ખૂબ ખૂબ આભાર.